આ માપણી આવી હતી તે શિકાર માપણીએ સેવી કરો છો બોનના ધાબા ઉપર ચડીને ત્રણ દોડિયા ઉભા કરીને આમ ફેવરો છું ઈ વળી માપણી થતી છે હેતરે ફરવું પડે જો નંબર હોય માપણી કરવી પડે અત્યારે તો આવું છે સાહેબો બે તે આખો કેમેરો આમ ફેરવી નાખો વગડામાં લસીને આલી હતી કે માપણી થઈ જઈ આ ખબર નહીં બધું અવળું થઈ જાય છે અત્યારે કાગળિયોમાં આ મારામાં જઈને પાછું મફાભાઈ પાસે જવું પડશે અત્યારે હાલ નકર પાછા ડખાર્યા અને જેટલા વખત પંચાયતમાં જવાનું બીજું કોઈ કોમ થતું નહીં ઘેર ક્યાં શકી કે હમણાં આવશે ડોહો હું ડોહો આવે શકે હેતમ જઈને આવી તો આ કાગળિયોમાં 7 વાગ્યાનો જોતો આ બધો કાગળિયો કરવા 11 વાગી જાય નહીં વાળતે તો કોઈ નહીં ખાવાનું તે ઓમ છોડી સીધો ખાવા બેસી જવું આ તો બધું સરકારી કોમ છે તે કાગળિયો આવે તાણે લઈને આવું ઉતારા નહીં આ જોકો બધું હું થયું છે બધું આડું અવળું આ જમીન આખી બદલાઈ જઈ છે આ મફાભાઈ ની જમીન ખરીને એ શંકરદાના નોમું થઈ જઈ છે મફાભાઈ તો શું સહી કરશે તે નોમું થઈ જાય આ જો તો ખરી પણ આ હું લખ્યું છે જોઈ લે ઈવાના ખાતા જતી રહી છે પાછી જમીન અલે આપણો શું ખબર છે આ બધું હું થયું છે આ તો હાલ ઉતારા કઢાય એટલે ખબર પડી ને કમળો બધું એમ લાઈમ હેડ્યું જ હોત હા રાત પાછું મફાભાઈ તો ખબર નહીં હોય ઈવન શોથી ખબર હોય ઉતારા મી કઢાય તે મને ખબર પડી ઈવન શોથી ખબર હોય ના હોત હરજે ઈ કહેતા આઈએ હા બરાબર વેચી ના મારે પૂછી લે હેરો ઓવા નકા પાછું ડખા થશી યાર કીધેલું હારું નકા પાછા મફોભાઈ વિરમ બે તાળુક છી કે તમે જોશો પંચાયતમાં એટલી વર રાખતા નહીં ભણેલા છો તોય તમે શું ભણેલા નહીં અલે ભણેલું નહીં એટલો બધો એ તો લોતા છે ભણ્યો હોત તો શું કહે તો આમ રખવા વિરમ શું જામો ઓ ભાઈ નટુ કાકા આવો આ બધું હું લઈ રાખલો છે તું ઘેર પોણી નહીં રહેતું તે હવાડી બનાવું તું હવાડી બનાવું છું સારું અરે શું જાતે મફોભાઈ હમણાં તો પેજા છે તે રોજ સવારે 4 વાગે ઉઠીને શોખ જતા રહ્યું છે પછી આવીને પછી નહીં કાઢ્યું છે જ્યાં છો વિરમ તાણ શીખર હિંમત શોખ ગયા છે હું થોડો કોમ હતું ત્યાં આવ્યો તો વિરમ ક્યાં કહી દે મને બધું ખબર પડે તને કોઈ ખબર નહીં પડતી વિરમમાં કાગળિયો ભણેલો છું તું ભણેલો તો નહીં પણ ધોળો કાગળિયો છે એટલી ખબર પડે યાર ધોળો નહીં વિરમ આ તમારી જમીન રહી ને એ આપણા શંકરદાના નોમું થઈ જઈ છે ના હોય તાવી મારી જમીન શંકરદાના નોમું થઈ જઈ આ જોક આ કાગળિયો કઢાય તો જો કેસ કર દઉં શંકરદા ઉપર કયો અલે કેસ નહીં કરવો આપણી જમીન શંકરદાના લઈ ગયો આપણી જમીન એના લઈ ગયો તારે અમારી તો કાકો હારો કેવાય તે ઉતારો કઢેલા હાલ ચિંતા નહીં કરવાની એ તો કાકો ભણેલા છે ને નટુ કાકો ભણેલા તો શું તું ચિંતા કરે નહીં એમાં તો સીધો હોય જ આવ્યો છું શું જો નહીં પેલો કીધું મફાભાઈ કેતો બધું અરે ગોમ પંચાયત કાગળિયો કઢાવા જતા ઉતારા કઢાજો તો આપણી જમીન ના હા તે ઉતર્યો ઓવા આ નહીં લાયો ઉતારા હા તો મફાભાઈ ખબર પડતી નહીં રખડો છો રાયમલજીને કાગળ મોકલ્યો નહીં રાયમલજીને મોકલો શું જતા હતા તમે હું તો શ્રાવણ મહિનો નાઉં છું તે રોજ સવારે દર્શન કરવા તો જવું પડે કે શંકર ભગવાન નો નહીં જોશો તે આઈ ના આવવાનું પેલા કોક આવી જાય તો મારા પેલા એટલે ઉઠું છું તરત જ જતો રહું છું ગામમાં એ વાત સાચી પેલો દર્શન કરેલો હારો ઉઠાવ્યા નટુભાઈ એવું નાવાની જરૂર ના હોય આપણું દિલ સાફ જો એ વાત સાચી શંકર ભગવાન નો દર્શન કરો છો પણ આ શંકરિયાના નોમ જમીન થઈ જઈ છે આ જુઓ આ ઉતારા કઢાવા જોતો તે તમારી જમીન શંકરદા નોમ થઈ જઈ છે હાચું કે નથી ભાઈ આ લખેલું રે જોવા કે હું શું ભણેલો શું પણ લખેલું છે આ તો મકોડા જેવા વકરા કાઢેલા છે ઓમો એ વાત સાચી છે મકોડા જેવા વકરા પણ આનું તો અમુક કોઈ કરવું પડશે કે શંકરિયાને મારવો છે નહીં મારવો હાને જમીન લઈ લેતા ને આપરી તાને આ ઇનાનો અમે ઉતાર બાપા ઈવાની જો તે ઓળખોને છે એટલે નો શંકરિયો એકલું જ ગામમાં ભણેલું છે તમે નહીં ભણેલા હું ભણેલો છું કે ઈમાં તો સીધો હેડેડો જકીન કીધું જે મફાભાઈ નીકળવા જઈએ બે આપણા હકનું તો નહીં છોડવાનું મારી લઈ લેવું શંકરિયાનું ટોટિયું ભઈ ના છે હેતમ તો આપે જઈને ત્યાં ખબર પડે લેતા હું બોકો પાડી કશું નહીં કરવો અરે કશું
તારે આગળ ચાલતું છે જમીન લઈ લે એવું થોડું ચાલતું છે વાત સાચી હવે રામ રાખો કરવો રવા દે અરે કોઈ બંગડીઓ આપણે નહીં પહેરી નતું ભાઈ જમીન આપણે લઈ લે થોડું ચાલતું છે એ વાત સાચી પણ એ તો હું શંકરદાન વાત કર્યો એ શંકર આખા ગામમાં બીજો ને બીવરાવે લોકોના કોઈ પગ દબાય જમીન ના હાલે. તાને પગ દબાય કોઈ નહીં હાલે. મારીને લઈ લેવી પડે. મને તો ભૂલથી જઈશ જમીન. આમ ભૂલથી થઈ કે ઈ હોય કઈ નાસી છે આમ આપણને શું ખબર અરે ભૂલથી તો કોઈ ના કરે એ શંકરિયું ભણેલું છે ને એટલે વાકરા કમ્પ્લીટ કરીને મેલ્યું છે મને ખબર છે ને ના હોય તો એકાદો હાથ જ ભાઈ ના છે એટલે કમ્પ્લીટ ના એ કરે. ટૂંકી ગરદન કોઈ ઓછી નહીં મને ખબર પડી જશે ઠેકણો છે પણ એ તો હું ભેગો થાય એટલે કયો શંકરિયા ને હેડો તમાર નહીં કેવું વિરમ ને બે મેં કેવું તમાર કાગળિયો મોર રાખો વિરમ આજ બપોરે રહે તમ આવશે હું આ કાગળિયો લઈ જાઉં છું ઘેર તાણ હું કહું છું હા. પાછા ટેકો આલજો પાછા લડવામ તો વિરમ ને બે ખા ગોમને પહોંચી વળજો કાગળિયો તમે પાછા ના પડતા પણ અને જમીન લઈ લે હનો આપણી હું મારા પોતાના ભાઈની જમીન છે જવા દેતો છું લે વિરમ આ કાગળિયો ભલે, ઠેકવાનો એ મેલ્યો. જમીનો ગીરવા મેલી છે બાપાઈ પણ આપણી તો ખરી કે અરે ગીરવે મેલી પણ કોઈ આલી તો નહીં દીધી એના- કે એમાં શંકરિયા ને હું છેટા પાડું છે એટલે હું લોકોની જમીન લઈ લેવાની તાણે નોમક એ કાગળિયો મેલજો ઠેકવાના પાછા કાગળિયું હા. જરૂર પડશે કાગળિયાની કોઈ ઓવા, તમારે તો લઈ જવું પડશે હાથવી મેલ પણ આજ શંકરિયાની ખબર છે હવે જમીન લઈ લે ડખા ના કરતા લે ચકી ડખો કે સામ હું. ના કરે ડખો મોટો થાહામાં તો પણ મને એ શી ખબર નહીં આપણી જમીન હું જવા દેતો છું કાગળિયા કમ્પ્લીટ કર્યો હું એ તાણ અને આપણા નામું થઈ જાય તો પેલા 2000 આવું ઓ હા, તમે કશો વાંધો કાગળિયો નહીં. કમ્પ્લીટ કરો અમે સારું. શંકરદાને કમ્પ્લીટ કરીએ સારું. છીએ. હું એ તો એ સમજ્યા હાલ ના હાલ એ તો ના પાછો ના પડતો વિરામ શું લેવા દે પાછો ઈને ખાલા હાથે ના દવાય મારો સોનો તારે તૈયાર જ થવું પડે. પેલા હાથામાંથી થાક ઉતરશે આજ આ તો એકાદો છે મોરાવારામ ઓ એક તમે પગ ભાગો ને હું પેલો હાથ ભાઈ નાખું મફતની જમીન લેતો બેઠો છે આ જોજે આ ઘાર વાબા મોકલ્યા છે આ ઘાર વાઈ જશે બે ફૂટે ઘાર ઉગ્યો છે શેટો શિખર ઓણ કુણ શીખવાડે કે આ ઘાર વાવતા આવડે છે કે નહીં પૂંખવામાં ચાર નહીં લાયા ના કેટલો બધો આળો ઉગ્યો છે એક કોમમાં ભલી વાર લાવતા નહીં શું કરવાનું આ કયો આ જોજો કર્યું છે આ હેતરની દશા લાયા છે આ નેદો પણ મારા હાથે ગોડવાનું ને વેણવાનું વાબા હાલ લે તો ઈવાની જમીન ગીરવા મારે લેવાની ને પાછી વાબા ઈવન હાલવાની અને ઈવન મન ફાવા મેરા કરે જોય આમાં આ ધંધા થતા હશે આ રીતે પૈસા અહીંયા લઈ જશે ને ખેતી કરવાનું તો ધ્યાન હાલતા નહીં કશું એ શું કરવાનું કયો મારા અમે આ ઘર ઉગવામાં સાર આવ્યો નહીં કે કશું સાર આવ્યો નહીં નવરું નેદોમન છું હું કરું હું એ કંટાળો છું આનાથી તો હાશ આ નવરી ગોખરાણે ઉજી જઈશું આ ચાનો આરે શાલ લાવશે મારા ઓન ભેગું થવું જ પડશે હા રેસ શંકરદા રાવ તો એકાદો ખેતરમાં બંધી રાખો આ જ્યાં આવું છું પાછા હાથવીને કોમ લેજે પાછો મારી તો તમને ખબર છે ને વિરમની તો એ ખબર આ છો ઉપડ્યા છો તમે બે જણા એ તમાર પાહાના જ આવતા હતા શું ઉપડ્યા હતા એટલે તે મારા પાણું કરવા આવો છો જે કોમ કરવાનું એ કરો છો કે આ જોજો અડી કોમનો મેલો એક બાજુ સાઈડમાં મુદ્દા ઉપર આવો મુદ્દો બુદ્દો તેલ પીવા જો મારી વાત હોભળો જમીન મી તમને કોઈ એ જમીન જવા દો તમે તેલ પીવા શમ નહીં જતા શમ તમે એકલા જ ગામમાં ભણેલા છો ભણેલો એટલે હું તેલ પીવા જાઉં એટલે હું અમે ભણેલે હું જમીન ખાતા કરી દેવાની કોને કોઈ ખાતા ગીરો કરી? આલી છે કોઈ ખાતા કરવા નહીં મેં શું આલી કીધું મારા ખાતર કરવા આલી છે ગીરવો જ આલી છે પણ શંકરદા હરખી- તમે આ બધું ખોટું કરો છો આ હરખી મજૂરી તો કરો જોજો આ એ મજૂરી જવા દો ગાય ગાય તો એ કારને જવા દો અત્યારે જમીન નું કૂટો તમે ભણેલા છો એટલે દુરુપયોગ ના કરતા કોઈ અમે ભણસી લે હું જમીન નો લઈ લેવું તમારે મેં હું દુરુપયોગ કર્યો મેં તમારા આ જમીન ઉપર પૈસા લે એવું ગુનો કર્યો છે મેં. પૈસા લે કોઈ અને પૈસા- ગુનો કર્યો એટલા માટે કે આ વાબાલી એ ગુનો કર્યો છે તે મેં. બાપા તો અમારી જમીન અમે જ વાઈએ કે તારે હું બીજો મારી બીજો મરજી. લઈ લેવાય બાપા ગોમમાં પાર કોઈ કે હોય તો ટોકલું બરચી નાખું પૈસા લે છે મારે ગમે તે કરું પૈસા હું. લે કોઈ પૈસા આલવાની ના પાડી દે જમીન થોડી ખાતા એ કરવા બધું થવા દો કે મેં તમારી નોમ જમીન- કરીને કરો મેં તમારી જમીન ખાતાય નહીં કરી કે નોમે નહીં કરી કશું નહીં. કાગળિયો કાલે જ નટુભાઈ કઢાઈ લાયા છે એમાં તમે તમારું નામ ચડાઈ દીધું મારી છે વાત સાંભળો, તમારે ભૂલ થઈ છે કોઈ ભૂલ અલે ભૂલ અમારી થતી છે અમે થોડા કાગળિયો લઈને જતા ઈ કણ એ કેતા હોય તો કયો કેસ કર દઉં કયો અરે આ શંકરદા નહીં ઉપર કેસ કરો, મેં કશું કર્યું નહીં. હું કાં કેસ કશું કરવા? કર્યું નહીં. પોલીસ કાગળિયો
કાગળિયા કરતા કહી દઉં. તમારું નામ હું આવ્યું કાગળિયામાં? શંકરદાના નામ અમારી જમીન એ થઈ તો જશે. મારી વાત સાંભળો, આ બાજુનું હેતર મારું પોતાનું જ છે એટલે કે? પોતાનું હોય એટલે અમારું એ લઈ લેવાનું પણ એમાં. એવું ના હોય. આ તો કદાચ હમણાં નવી માપણી આવી હતી તે આ સરકારી કામકાજમાં ભૂલ થયેલી હોય એવું એ હોય. એ ભૂલ થઈ એટલે હું તમારે ખાતે કરી દેવાની. મી ખાતા નહીં કરી પૈસા બાપા, સરકારી કામકાજમાં ભૂલ થયેલી છે. હાલ પોલીસ બોલાઈ આવું કયો? હાલ બોલાઈ આવું. કેસ કરી દઉં. બોલાઈ જાય, જોજે. સરકારની વાતો જવા દો. તમે ખાતા કરી છે એમ. એ આ બે પોલીસ બોલાઈ જાય. જા, હેડ. હાલ કેસ કરી દઉં. મારી ખબર નહીં તમને. કરવું હોય. ભણેલા છે. તમે શું? તાણે પછી તમે વળી ઊભા થો. પોલીસ બોલાઈ આવું ને કેસ કરી નાખું ને શું કરવું છે તમારે? અમારા નોમું કરી આલો કરવું કોઈ જમીન. નહીં. જમીન અમારું નામું કરી દે ને કહો અમાર હમું નહીં રહે. પૈસા જશે ને તમારી જમીન એ જશે પછી. મારા ભાઈ મફાજી હોભળો, તમારું નામ જ છે જમીન. મેં કશું નહીં કર્યું. નટુભાઈ કાગળિયો કાઢીને કાલે જ લાયા છે. ઈ તો એ ખાલી શંકરદાને તમને- જમીન ખાતે કરી દીધી છે. નહીં એવું નહીં થયું. મેં તમારે નટુભાઈ વચમાં રાખીને પૈસા લે એટલું માં. બાકી મારા નોમ કરાવ્યો તો તમારી સહીઓ ના કરાવી પણ મેં સહીઓ કરાવી. તમારી ઓળખોડ્યો છે વગર સહીએ તમારું નોમું થઈ જાય કદી છે. આ સરકારમાં એવા કાયદા હોય છે કે વગર સહીએ કશું ના થાય. અત્યારે કશું નહીં થતું. અત્યારે તો ફિંગરપ્રિન્ટો આવી જાય. એવું તમારા- નહીં શંકરદા પૈસેથી બધું તમે કરી શકો એવું છે. નહીં થતું મને બધું. ખબર પડી જાય. તમારો પર મને વિશ્વાસ નહીં આવતો. તમે ટૂંકી ગરદન છો ને એટલે ટૂંકી ગરદન વાળો માણસ નો વિશ્વાસ ના રખાય નહીં, પાછો. બાપા, બધા એવા ના હોય. બાપા બધા એવા આપણે ઘેર હુઈ રહ્યા હોય ને અંગૂઠા લઈ જાવ હોય તો તો ના લઈ જાઉં. મારા તમારા અંગૂઠા લઈ જઈને હું કરવા છે ને મારે તો જેટલી જમીન છે આ જુઓ, આ બધી મારી છે અને આ તમારી રાખી છે. મારા જમીન નું હું કરવી છે યાર. ના હોય તો અને મેં પૈસા. આમાં પૈસા આલ્યા હા તે પડે. પૈસા જતા કરો અને જમીન ખાતા કરી આલો. એવું કશું ના થાય. પૈસા કેમ ના જતા થાય? ના તો હું થાય. જમીન ને જતી કરી આલી. હું પૈસા મફત આવે છે. તે હું જમીન તો- જમીન મફત આવે છે તને? કશું મફત નહીં. મરી ગયો પણ બાપા જમીન નોમું નહીં પણ થવા તમે એક દઉં. કામ કરો, મારા- પારિયા થઈ જાવ બે જણ વિરમ ને બે જણ પારિયા પણ નહીં જમીન થવું. નહીં જવા દઈએ. નહીં થવું, નહીં થવું. પાડ્યા, મારી વાત સાંભળો. તો જમીન આલવાનું કરો. નકર આખું ગામ ભેગું કર્યો. આખું ગામ ને આખો દેશ ભેગો કરશો તોય મેળ નહીં પડે. મારી વાત સાંભળો. તમારે કરવું હોય તો જો તમે તાર પંચાયત ઓફિસમાં જો કો તો પછી મામલતદાર ઓફિસમાં જો અને વાત કરો કે મારી જમીન બીજાના નોમું બોલે છે તે હુકુનો વખ છે એ બધું બતાવી દે. અહીં કરે. એ તમારા આબુ પડશે. અમે એકલા થોડા જઈએ. હું કાઉ, મેં થોડું કર્યું છે તે હું આવું. જમીન તમારું નામું થઈ જશે કે નહીં થઈ ઈ જાય? તો તમારા કોમ્પ્યુટરમાં સર્વે નંબર નાખીએ એટલે બધું બતાવી દે. સર્વે બરવે અમારે ના જોવાનું હોય. ઈકર જઈને જોઈ લઈએ શું કર્યું ઈ જોવાની જરૂર જ નહીં. કાગળિયું નટુભાઈ લઈને આયા ને એવું કે ના હોય યાર. કાગળિયામાં તો ભૂલ હોય. તમે ત્યાં જઈને મામલતદાર ઓફિસમાં જઈને ચેક કરાવો અને જે આ જમીનનું કરતા છે ને એ સાહેબને બધી ખબર પડતી છે. પુરવઠો ને પુરવઠો બધા વિભાગ આવે છે યાર આમાં. હું ઓળખું છું બધાને. હેડો મારે ગમે તે ઘરે. ભાગ ના આવતો આ હોય. બધું ઓળખે છે. શંકરદા જમીન અમારી ગાર તમે આલ્યો અમે વાયો પણ તમારું શું સૂંટવાનું આવે છે? અરે મારો ભાગ નહીં અડધો મોય. ભાગ છે તે પાકા દાર આપવાનું હોય. પેલા જોવો છો આવો છો. એવું મેલ્યું જ નહીં. તમે જુઓ કે મોય નવરો આળે આળો છે. એટલે હું વિરમ ને નાખો ઊંઘી રહ્યા એટલે વગર. વિરમ ને બેહું હું આરોટિયામાં. આળો તું નહીં નેદો બે જણા દાંતેડો લઈને આવે એટલે એ ખબર બધી પડે. વાતો જવા દો. જમીન ની વાતો કરો. બધું- જમીન ખાતા કરવાનું કરો. તમે- જે ખર્ચો થાય ને ખર્ચો આલો પડશે. નક 70,000 નહીં નાખજો પાછા આવો. નહીં નાખવાના. તમે તારું- ઓફિસમાં જો એ તો બધું થઈ જાય. ઓફિસમાં ગમે તે દિલ્હી જવાનું છે તો વિરમ ને બે જવું દિલ્હી લઈ જાઉં. તમે મામલતદાર ઓફિસમાં તાનું- જજો ને સાહેબને કહેજો કે ફોલાઈ જમીન લેવી છે. તમે એકલા જ ભણેલા છો હવે. જમીન તો નહીં મેલું બાપા કદીએ. હું અંગૂઠા સાપ હોય એટલે હું જમીન લખ્યાલવાની. વિરામ જતો તો નહીં જ કરવાનો. શંકરિયાને ઓફિસમાં જઈએ. પૂછી લઈએ સાહેબ હું કીધું નક બધું ટોગો બરચી એ નાખું. શંકરિયાનો સાહેબ આપણો સાહેબ જમીન આપરે ને વિરામ નટુભાઈને ખબર નહીં પણ આપણે નોમો કરાવી દઈએ. અને શંકરદા જો બાપા કોઈ ખોટું બોલતા છે ને તો મારા જેવો ફૂંડો કોઈ નહીં પાછું. મારા જેવો ભૂંડો કોઈ નહીં. શંકરદાને ખબર નહીં. આ તો સાહેબ ને મને ભણ્યો નહીં ને કે સાહેબ ને એક બાજુ બેહાડી દઉં પાછો. જો આજ પાવર તું બેસ કે તારા બહાર નહીં થઈ છે કાટ કરાવવાના. એ નહીં કહેલા તમે એના જેવા શું કરવા છો પણ. તને ઉંદેરાની બીક લાગે છે મને કૂતરાની બીક લાગે છે. એ તો પાડેલો હોય તો ના કહી દીધા ને. પેલી ઓફિસ સાહેબ છે ને ઓવન વિરામ, શું સાહેબ ઓ અંદર બેઠા જ છે આ જ ઓફિસ છે. હેરકી દે પાછો મોય. કીધું તું કે પહેલી ઓફિસમાં પોકી દેજો. બોલો કાકા શું હતું કયો? હું બોલે જેવું તમે કોઈ રાખ્યું જ નહીં. આ કાગળિયું હોય ઠંડા સોયલા બેહી રહું છે. પેલા શાંતિથી બેહો હોય શાંતિજી હું બેહા શાંતિજી બેહા એવું કોમ જ નહીં. અમારી જમીન પેલા શંકરદાના નોમું કરી એવું નાખી છે. શંકરજી નહીં ગોમો એક પડેલું અમારા ગોમો. તમે છીએ ગોમના છો તો કયો? અમારું ગામ તો અબાસના અબાસના. ઓહો. વિજાપુર તાલુકો તાલુકો તો મને ખબર છે પણ જિલ્લો જિલ્લો મેહોણા. આ એ રે. એ બધું ઊંડું નહીં ઉતરવું. તમારે થયું શું એમ? અમારી જમીન પેલા શંકરીએ ટૂંકી ગરદન વાળે લઈ
લઈ લીધી છે. એવું ના બને કાકા. ના હું બના ખાતા કરી લીધી છે. તમે હારું જોજો. કહેવાય અમે પહોંચી ખાતા વળીએ બોલો છો. વાંચીને આલ્ય ના. હા તમે શાંતિથી બેહો, આપણે જોઈ લઉં હું ને પછી વાત કરીએ. બેહો બેહજો, બેહો. બેહજો ખુરશી બેહો. ખુરશી હા બેહો. જોઈ લે નહીં લે શંકરિયાનું નામ હોય અમારા હેતરના બાજુમાં દીની છે. બરોબર. અમે ભણ્યા નહીં એટલે એવું જમીન લઈ લેવાની. કાકા આમાં એવું નહીં થયું, જે આપણે નવી માપણી આવી ને એમાં થોડી ભૂલો થઈ છે. એટલે તમારો વર રાખવાની કે અમારો વર રાખવાની? એટલે એમાં માપણીમાં ભૂલો થઈ છે કે જે તમારી જમીન છે ને એમના નોમ થઈ જઈ છે. એટલે હું અમારે આલી દેવાની? આલી નહીં દેવાની, હાલ એ રહી તમારા જોડે જ છે ને. જમીન તો કોઈની તાકાત નહીં ગો મારવાની કે ઈ પાળિયા થઈ જવું બે જણ પણ જીવ આલી દેવું. પણ શંકરદાની જમીન નહીં આલી આમાં શું છે, એવું ના હોય. માપવા તો તમે આયા તા કે અમે આયા તા? તમે મારી વાત હોભરો અને બેહો શાંતિથી. શાંતિજી બેહીએ એવું જ નહીં હું શાંતિથી બેહ. આમાં કોઈ અત્યારે કોઈની જમીન કોઈ ના લઈ શકે. કારણ કહું છે, જમીન કઈ રીતે લઈ શકાય? કાગળિયામ આવ્યું છે રીતના એ કાગળિયામાં ભૂલ થઈ છે અને જે નવી માપણી થઈ ને એમાં ઘણી બધી ભૂલો થઈ છે. આપણે ઘણાની જમીન ઘટી પણ જઈ છે અને ઘણા લોકોની જમીન વધી હોય તો કોઈ ના આવત હોય પણ ઘટી ગઈ છે અમારે. શંકરિયાની ઓળખાણ તો નહીં હોય કે પોત પછી આલી ફેરવી તમે નાખ્યું. બેહો યાર, ખોટી દલીલ કરશો નહીં. આ ફરી માપણી થશે ને એટલે જે તમારી જમીન છે એ તમારા નોમ જ રહેશે અને તમારા જોડે જ રહેશે. આ ખોટી ખાલી માપણીમાં ભૂલ થઈ છે. એ ભૂલ કરે અમાર જમીન આલી દેવાનું થાય કે કેસ કરે તો? જમીન આલી નહીં દેવાની, એ જમીન તમારા જોડે જ રહેશે. આ માપણી ફરી આવશે અને ફરી માપણી આવશે એટલે એ જમીન તમારા નોમ જેમ હતી ને એમના એમ થઈ જશે. એટલે શંકરદાઈ તો કોઈ નહીં કર્યું ઓમો. ઓમાં કોઈને કશું કર્યું નહીં. આ જે સરકારી માપણી પેલા આવી હતી એમાં ભૂલ થઈ છે મારી. બાપાએ ટૂંકી ગરદન બચી ગયો. એટલે ઓમાં તમારા ગામમાં ભણેલું એકલું શંકરિયું છે પાછું. એટલે તમારા એકલોનો પ્રશ્ન નહીં, આવા તાલુકામાં અને આખા ગુજરાતમાં કેટલાય આવા પ્રશ્નો છે એમ. બધાને આવું થયું છે બધાને એટલે અમુક લોકોને આવું થયું છે. પણ અમાર જેવા ભણ્યા વગરના અટવાઈ જોઈએ કે ના ના કાકા એવું ના હોય. ભણ્યા નહીં તો કોઈ તમારી જમીન કોઈ લઈએ ના લે ને પડાઈએ ના લે એમ. હા, જેમ બને એમ જલ્દી કરજો. જેમ બને એમ જલ્દી એટલે જે આ નવી માપણી આવશે ને એમાં તમારી જમીન તમારા નોમ થઈ જશે. બસ શંકરીઓ બચી ગયો બાપા. બચી જ ગયો ને. જો તમે ખોટા ઝઘડા કરશો ને ઝઘડા કરશો તો ખોટા પોલીસનો ઘર ભરવો પડશે અને એનાથી કોઈ પ્રશ્નનું સોલ્યુશન થશે નહીં. બરોબર. અને તમારી જે જમીન છે એ નવી માપણી આવશે એટલે તમારું નોમ થઈ જશે. બરોબર ને? શંકરીએ તો કોઈ કર્યું નહીં નું આમાં. બીજા કોઈએ કશું કર્યું નહીં પણ ખોટા ઝઘડા કરતા નહીં. તમે ઠંડા સોયલા હોય બેહી રહો લોચા તમે મારો અડિયો અમાર કાઢવાની. કાકા ઠંડા સોયલો બેહવા માટે ઘણા પાપર પીલવા પડે છે ને ઘણો ચોપરો ફેદવો પડે છે. ચોપડો ફેદો પણ અમારા વચ્ચો ઝાલર હુકાઈ જોઈ છે કે જમીન બીજો નોમ થઈ જાય નેઠવી ગોળે. એ જમીન તમારા નોમ થઈ જશે. માપણી ફરી થશે ને જો તમે તાર શાંતિ. એ ફરીથી માપવાનું કરો. આવા ડખા અમને નહીં ગમતા. હા એ ફરીથી જ માપણી થશે ને આવા ખોટા ઝઘડા કરશો નહીં. આ તો હારું થયું વિરામ બચી ગયા સાહેબે કહી દીધું ને. કહી દીધું. હા રેડો કાકા આવજો શાંતિથી. જો હારું જમીન કમ્પ્લીટ થઈ દો પછી કમ્પ્લીટ થઈ જશે હો. અને આવા ડખા કોઈ પડે ના. હા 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 વિરામ ઓફિસ બારી ઉતરાણ પટેલ દબાતો તો શેમ પાછો. મને ઈ સાહેબ આગળ બોલતો હું શું ફાવ. અરે એ ગમે તેવી ઓફિસમાં હક મોટો લોટ દર્જન રહ્યો તોય હું તો ના પીવાઉં. એ તો પીવાઈએ ને તો જ આપણો સાહેબો દબાવ. ગમે તેવી ઓફિસ હોય ફટ બોલવાનું જ હોય. એ ખુરશી બેહી રહ્યો આપણો રોજ એકદમ જતા પછી બોલતો છું. એવું ના હોય પણ જો કેટલી પી ખાલી કરી દેવાનું કીધું ને. હાથ બોલતા હતા એમ તો. સારું થયું શંકરજી બચી ગયું આપણા બેના હાથમાંથી. વાત સાચી છે. કાકા આ ટૂંકી ગદર વાળાનું મોત હતું આજે. જો આપને અમારી ચેનલના વિડીયો પસંદ આવતા હોય તો લાઈક કરો, શેર કરો, કોમેન્ટ કરો અને સબસ્ક્રાઇબ તો અચૂક કરો. જય માતાજી.